सदानंदाम्बोधि स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लम्भो जन्माच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवति सुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनम् मंदहासरुचिरादननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवान नी श्री हरि कृष्ण महाराज नी श्री घनश्याम महाराज नी जय। बधाई भक्तों ने यथि जय स्वामी नारायण। सदगुरु निष्कुळानंद स्वामी हरि स्मृति ग्रंथ नी अंदर प्रथम चिंतामणि स्वामीए आपणने मूर्तिनु रसपान कराव्यु। स्वामीए महाराजना अंगो अंगने धारीने जेवा निरख्या हता, जेवा महाराजने पीधा हता, जेवा महाराजमां स्वामीनी वृत्ति लागेली हती, एनो आंशिक भाग आपणने पीवड़ावा माटेनो स्वामीए प्रयत्न कर्यो छे। स्वामीए जेवी मूर्ति ने पीधी छे, जेवी मूर्ति ने डीठी छे, जेवू मूर्ति नी अंदर स्वामीनी वृत्ति चोटी छे, ए तो वाणी थी परनो विषय छे, शब्द थी परनो विषय छे, कलम थी परनो विषय छे। माटे स्वामीए शक्य होय त्यां सुधी आपणने एटली ऊंचाई पर लई जवा माटेनो दयामय अने कृपामय प्रयत्न कर्यो छे। आपणे पण एने समजवा माटे भगवान गुरुजी ने स्वामीनी कृपाथी जेटलू समझीने जेटलू धारी शकाय एटलू धारवा माटेना प्रयत्न आपणे पण कृपा द्वारा कर्यो छे। छेल्ले स्वामी लखे छे कि मूर्ति छे तो नख शिखा सुधी सुखनी खानी छे, मूर्तिनो कोई भाग एवो नथी कि जेमां सुख ना आवे। भगवान पोढ़ी गया छे, पछी भगवान जाग्या छे, देह क्रिया करी आव्या छे, एक एक आंगळी ने भगवान घसी घसी ने धोवे छे, दातन कर्युं छे, वतु करावी छे, पछी भगवाने स्नान करी अने एक कोरू पट पहेर्युं छे, बीजू ओढ्युं छे, पछेड़ी उपर ओढ़ी छे अने भगवान जम्बा माटे चौका उपर आव्या छे, चाकड़ा उपर भगवान बैठा छे। त्यांथी आगळ स्वामी आवे भगवाननी स्मृति करावता, भगवाननी मूर्तिमां डूबाड़ता, हवे थाळ चिंतामणि चालू थाय छे, जेमां भगवानने भगवान केवा केवा थाळ जम्या, भगवान केवी केवी वानगीओ जम्या एनुं आखुं आनी अंदर वर्णन आवशे। कोईक कोईक जग्याए आपणे महाराजना चरित्रो पण सांभळशुं अने आ बधी वस्तुओ जे छे एने सांभळीने आजे आपणाथी शक्य बने तो आमांथी जे वस्तुओ अन्नकूटमां महाराजने ना बनावी होय अने आपणाथी बनी शके एवी होय अने शक्य होय तो महाराजने धरावा माटे नवा वर्षे आपणे प्रयत्न करवो, એ આ થાળ ચિંતામણીનું ફળ છે। ભોજન બહુ રસે ભર્યા
જુગતે કરિયા જેહ આન્યા ચોકી ઉપરે તાજા જમવાતે હ પાક બહુ પ્રકારના વિધવિધના વ્યજન પાક બહુ પ્રકારના વિધવિધના વ્યંજન પૂર્યા કટોરા પ્રેમસુ જુગતે જમે જીવન. ભગવાન ચાકડા ઉપર જમવા માટે બેઠા છે. સ્વામી કહે છે ભોજન બધાય બહુ રસથી ભરેલા છે. જુગતે એટલે બહુ ખાંતથી કરેલા છે. ભગવાનની માનસી પૂજા કરીએ, બપોરે ભગવાનને જમાડીએ, ચાર વાગે ભગવાનને જમાડીએ, રાત્રે ભગવાનને જમાડીએ, રાત્રે ભગવાનને દૂધનો કટોરો આપીએ, સવારમાં નાસ્તો આપીએ, સમય પ્રમાણે ઋતુ પ્રમાણે ભગવાનને આ બધું જમાડવા માટે બનાવવું, બહુ પ્રેમથી માનસી પૂજામાં ભગવાન માટે બનાવવું. આમ તો આપણને ટાઈમ ના હોય, જોબ કરતા હોય, બીજા કામ હોય, રોજ એટલી વસ્તુઓ પણ લાવવી બનાવવી બધું અઘરું હોય, પણ માનસી પૂજામાં તો આ બધી જ વસ્તુ બનાવી શકાય છે, બહુ ઝડપી બનાવી શકાય છે, બહુ પ્રેમથી બનાવી શકાય છે. અને ભગવાને કેટલો સરળ રસ્તો રાખ્યો. અંતના 23માં મહારાજ કે ભગવાનને ગદગદ કંઠે કરીને ભગવાનની પૂજા કરવી, ભગવાનને જમાડવા, એ પ્રત્યક્ષ જમાડો કે ગદગદ ભાવે કરીને માનસી પૂજામાં જમાડો, બેયનું સમાન ફળ છે. પ્રત્યક્ષ જો જમાડતા હોય અને એમાં ભાવ જો ના હોય તો એ પણ નકામું છે, માનસી પૂજામાં જમાડતા હોય ને એમાં પણ ભાવ ના હોય તો એ પણ નકામું છે. મહારાજ કે પ્રત્યક્ષ અથવા તો માનસી, પણ ગદગદ ભાવે કરીને મારા મહારાજ જમે, મારા મહારાજ જમે, આવા મોટા પ્રભુ એ મને મળ્યા અને મારા હાથનું ભગવાન જમે, મારા હાથની ભગવાન પૂજા અંગીકાર કરે, એવા અહોભાવ સાથે ક્યાં હું અને ક્યાં જગદીશ, ક્યાં જીવ ને ક્યાં જગદીશ, ક્યાં મારા જેવો કીડી જેવો એક નાનો તુચ્છ જીવ અને ક્યાં મોટો મજ્જરતો હાથી જેવો ભગવાન. આવો વિચાર કરીને, એવા વિચારોએ સહિત ગદગદ ભાવ ત્યારે જ થાય છે પોતાની ન્યૂનતાનો વિચાર અને સામે પક્ષની મહાનતાનો વિચાર. કોઈ આ દુનિયામાં એવો વ્યક્તિ નથી કે એને ગદગદ થવું હોય અને પોતાનો મહિમા વિચારીને ગદગદ થાય, સામેનો મહિમા વિચારે અને પોતાની ન્યૂનતા વિચારે એટલે ગદગદ થઈ જાય, ગદગદ થઈ જાય. આવા મોટા મહારાજ ક્યાં ને હું ક્યાં, આવા મોટા ભગવાન ક્યાં અને હું ક્યાં, આટલા અનંત કોટી ગેલેક્સીઓની ગેલેક્સીઓ છે, એમાંનું એક બ્રહ્માંડ ને એમાંની એક પૃથ્વી ને એની અંદર પડેલો એક જીવ, એક પૃથ્વીને પણ ગેલેક્સીઓમાં આકાશગંગાનું જ્યારે વર્ણન કરવામાં આવે ત્યારે પૃથ્વીને ટપકા તરીકે બતાવતા પણ કદાચ દેખાય અથવા ન દેખાય એવી પૃથ્વી પરનો, અને એ પૃથ્વી ઉપર મને બતાવો હોય તો પણ ન બતાવાય, પૃથ્વી પર ફક્ત એક અમેરિકા કે ભારત બતાવવું હોય તો ટપકામાં બતાવવું પડે, પૃથ્વીના ગોળામાં અમુક સેન્ટીમીટરોમાં બતાવવું પડે, એવા મોટા ગોળાની અંદર ન્યૂજર્સી કે ઇન્ડિયાની અંદર કોઈ ગામ હોય કે શહેર હોય કે બીજો કોઈ દેશ હોય, યુકે હોય, ત્યાંનો એટલું ગામડું કે એટલી ટાઉનશીપ એને બતાવી હોય અને એમાં બેઠેલા આપણને બતાવવા હોય તો હું બતાવું? એવા મોટા જીવ, એવા નાના જીવને કેવડા મોટા ભગવાન એ મળ્યા, એ જ એની બહુ મોટી વાત છે. એવા અહોભાવથી, અહોભાવથી હું ક્યાં તમે ક્યાં, એવા ભાવથી જ્યારે ભગવાનને જોવે છે ત્યારે અહોભાવને ગદગદ ભાવ થાય છે, ત્યારે ભગવાન પ્રત્યેનો નિર્દોષ પ્રેમ જીવના હૃદયમાં પ્રગટ થાય છે. નિર્મળ પ્રેમ જીવના હૃદયમાં પ્રગટ થાય છે. જ્યાં સુધી પોતાની અહમ ગ્રંથિઓએ સહિત થતી પૂજા છે, પોતાની અહમ અને મમત્વ ગ્રંથિઓએ સહિત થતા થાળ છે, પોતાના અહમ અને મમત્વએ સહિત થતી ભગવાન સંબંધી કોઈ પણ ક્રિયા છે,
એમાં સંપૂર્ણ ગદગદ ભાવ જીવાત્માને થઈ શકતો નથી, જેના કારણે એ પૂજન અર્ચન વંદન થાળ આદિકનું 100% ફળ એને મળતું નથી. જેટલી અહમ અને મમત્વ ગ્રંથિઓ ઓગાળીને એ કરેલું હોય એટલું એને ફળ વિશેષ મળે છે, અને ઓગાળવા માટેનું એક જ સાધન છે, મારી લાયકાત કરતાં મારી પ્રાપ્તિ બહુ મોટી. આવો વિચાર, મારી લાયકાત કશી જ નથી અને મને મળેલા મહારાજ તો બહુ મોટા છે, આવો જે વિચાર કરે છે એને ગદગદ ભાવ પ્રગટ થાય છે, એના હૃદયની અંદરથી નિર્મળ પ્રેમ પ્રગટ થાય છે, અને એ ભગવાનને પછી પ્રેમથી જમાડે ને ભગવાન એને જમે છે. માટે નિત્ય ભગવાનનો ભક્ત માનસી પૂજા કરવાનો અભ્યાસ રાખે, પ્રેમથી ભગવાનની માનસી પૂજા કરીએ, પ્રેમથી ભગવાનમાં જોડાઈએ. અહીંયા આગળ કહે છે, બધાએ પાક બધા ભગવાન માટે જમાડવા માટે તૈયાર કર્યા છે. મોદક મગદળને મોતૈયા જમતા જોયા છે, લાખન સાઈને સેવૈયા જમતા જોયા છે, તળિયા બળિયા માય તે જાના જમતા જોયા છે, કાજુ કડિયા મન માન્યા જમતા જોયા છે, પેંડા પતાસાને પૂરી જમતા જોયા છે, સૂતર ફેનીને સાબુડી જમતા જોયા છે, શક્કર પારા સેવ સુવાડી જમતા જોયા છે, પૂરી કચોરી રૂપાડી જમતા જોયા છે. નિષ્કુળાન સ્વામી વૈરાગ્યની મૂર્તિ છે, પણ વૈરાગ્ય સ્વામીનો લુખ્ખો નથી. સ્વામી એન્ડ સંપ્રદાયની આ જ વિશેષતા છે. જગતની અંદર જે લોકો બહુ વૈરાગી હોય ને, એને ભગવાનમાં પ્રેમ કરવો બહુ અઘરો છે. સ્વામી એન્ડ સંપ્રદાયના પરમહંસો બૃહદ વૈરાગ્યના ધારક હતા, બૃહદ વૈરાગ્યના સ્થાપક હતા, બૃહદ વૈરાગ્યના વાહક છે, બૃહદ વૈરાગ્યના રક્ષક છે, છતાં પણ એમનો પ્રેમ પણ પરાપ્રેમ ભગવાનમાં છે, અપાર પ્રેમ ભગવાનમાં છે. એક એક વસ્તુને સ્વામીએ યાદ રાખી છે. જ્યારે જ્યારે ભગવાનને જમતા સ્વામીએ જોયા હશે, સ્વામીએ વિડીયોગ્રાફી કરી લીધી છે, સ્વામીએ વિડીયોગ્રાફી કરીને આપણી માટે રાખી મૂકીશ કે મેં આટલું આટલું જમતા ભગવાનને જોયા છે, આટલું આટલું ભગવાન જમેલા મેં દર્શન કર્યા છે. કેવી રીતે આ એક એક વસ્તુને સ્વામીએ યાદ રાખી હશે, મહારાજ કઈ કઈ જગ્યાએ ક્યારે ક્યારે જમ્યા હશે એ બધું સ્મૃતિપટ પર રાખ્યું હશે, ત્યારે સ્વામી આટલી થાળ ચિંતામણી લખી શક્યા હશે. માટે ભગવાનના દર્શન કુશળ કુંવરબાઈ જેમ કરતા એમ કરીને હૃદયમાં ઉતારવાનો અભ્યાસ આપણે કરવો જોઈએ. અહીં લખે છે, મોદક મગદળને મોતૈયા જમતા જોયા છે. હવે આમાં તો આવા ઘણા ચરિત્રો પણ મળે, અને થોડુંક આ વસ્તુઓ શું છે એ પણ આપણે જાણવું જોઈએ કે જેનાથી આપણે ભગવાન માટે આવી વસ્તુ બનાવવાનો ક્યારેક પ્રયત્ન કરી શકીએ. એટલે જેટલું શક્ય બન્યું છે એટલું થોડું થોડું સંશોધન કરવા પ્રયત્ન કર્યો છે, છતાં પણ કોઈક શબ્દો એવા હશે કે જે મને નહીં સમજાયા હોય, એવા શબ્દ તમને કોઈને ખ્યાલ આવે તો તમારો વિચાર, તમારી એ જાણકારી એ ગ્રાહ્ય છે, ચોક્કસ તમે એને ઈમેલ દ્વારા મોકલી શકો છો. કોઈ વસ્તુ જે નહીં સમજ પડતી હોય એવા શબ્દો આમાં ઘણાય હશે. મોદક એટલે લાડુ. મોદક ભગવાન ને સ્વામી કે મેં જમતા જોયા છે. લાડુ, લાડુના ભોજનની લીલાઓ તો મહારાજની બહુ છે. મહારાજ લગભગ ઘણા બધી જગ્યાઓએ એવી લીલાઓનું વર્ણન છે કે ભગવાન લાડુ
ચૂરમાના લાડુ, મોતિયાના લાડુ એ તો મહારાજ ઘણી વખત એની રસોઈ કરાવતા ને પીરસતા. અદ્ભુતાનંદ સ્વામી બીમાર હતા ને મહારાજ પીરસવા નીકળ્યા તો અદ્ભુતાનંદ સ્વામી છે ને બીમાર હતા, લાડુ જમાય નહીં, પણ તોય સ્વામીને લોભ જાગ્યો કે લાવો લાડવા જમી લો. તે સ્વામી પંક્તિમાં જઈને બેસી ગયા. તે મહારાજ કહેલા, અદ્ભુતાનંદ તું તો બીમાર છો ને, મહારાજ બે લાડુ જતા રહેશે, તે બે બે કરીને કેટલાય જમી ગયા. મહારાજ કે આ બીમાર છે તો આટલા જમી જાય, હાજો હોય તો શું થાય. એવા લાડુની રસોઈ મહારાજ ઘણી વખત કરાવતા, ભગવાનના ભક્તોના પ્રેમને વશ થઈને જમાડતા. મગદળ, મગદળને મોતૈયા. મગદળ એટલે એક જાતની એવી મીઠાઈ આવે, મગના લોટનો લાડુ કે એનો દળ, એને મગદળ કહેવાય. બીજું મગની દાળ હોય એને શેકીને દળીને બનાવેલી જે કુલેર હોય એને પણ મગદળ કહેવાય. ઉત્તરાયણ ઉપર બ્રાહ્મણને મગદળ ખવડાવવામાં આવે છે. એવા મગદળ, મોતિયા, એ તો ખબર હશે ને, મોતી જેવા લાડુ, મોતિયા લાડુ. બુંદીને ભાંગીને કરે એ મોતિયા લાડુ થાય. અને બીજું કરે છે ચણાના લોટને એના મુઠિયા બનાવી, જેમ ઘઉંના લોટના લાડુ બને એમ એને તળીને બનાવે મોતિયા લાડુ. લાખણ સાઈને સેવૈયા. લાખણ સાઈ એટલે ખાંડી બુંદીનો મોતિયો લાડુ. જે બુંદી હોય એને ખાંડી નાખે અને પછી એના જે લાડુ બનાવે એવો જે મોતિયો લાડુ બને એને લાખણ સાઈ કહેવાય. અને ચણાના લોટના મુઠિયાને તળીને ભાંગીને એનો લાડુ બનાવે એને મોતિયા લાડુ કહેવાય. સેવૈયા જમતા જોયા છે. સેવૈયા એટલે ઘઉંના લોટની સેવ, અને ચૂરમાના લાડુને પણ સેવૈયા કહે છે. પણ ઘઉંના લોટની જે સેવ છે એ ભગવાનને જમતા જોયા છે. અમૃતભાઈ જ્યારે મહારાજ માટે લાંગણોજ ગામના જે અમૃતભા બહુ પ્રેમી હતા, બહુ પ્રેમી, મહારાજ એને ગામ ગયા અને પછી મહારાજ કે અમારે તો નીકળી જવું છે, ત્યારે અમૃતબા કે મહારાજ થાળ જમાડીને જાઓ. નહીં નહીં ભાઈ, અમારે જવું છે. ઉતાવળથી નીકળ્યા, અમૃતબાની વાડીએ જઈને જ રહ્યા. હાંજ પડે પેલા ચાકરે સમાચાર આપ્યા કે મહારાજ તો વાડીએ છે. અને ત્યારે અમૃતબા કે મેં ઘણો આગ્રહ કર્યો તો કંઈ જમીન જાઓ, તો અહીંથી નીકળ્યા ને વાડીના સીમમાં જઈને શું કરવા ત્યાં રોકાના હશે, જો રહેવું તું તો અહીં ઘરે રહેવું તું, તને હવે રાત્રે જવું કેમ, હવાર પડે ત્યાં વહેલી પહોંચી જવું. રાત્રે અમૃતબાએ વહેલી વહેલી ઘઉંની સેવો એને તૈયાર કરી, પછી સાથે સાકરનો ડબ્બો લીધો, ઘી લીધું અને હવારની અંદર વાડીએ પહોંચી ગયા. મહારાજે દૂરથી જોયા, કોણ? તો કે હું અમૃત, મહારાજ તમને જમાડવા માટે આવી છું. તમારે રાત્રે ના જમ્યા ને, અત્યારે મહારાજ રોકાવું પડ્યું ને મારા હાથનું જમવા. એમ કરીને અમૃતબાએ ને આ થાળીને બધું મૂક્યું અને મહારાજને સેવો પીરસી, સેવોમાં ઘી પીરસ્યું, પછી ઉપર સાકર પીરસી. થયેલું એવું કે ભૂલમાં સાકરની જગ્યાએ આવી ગયેલો બાજરીનો લોટ આવી એ નાખ્યો અંધારામને અંધારામાં. બધું મિક્સ કરીને મહારાજ તો જમવા માંડ્યા. ડુંગરજી બાજુમાં હતા, ડુંગરજીને થાય કે મહારાજ મારી માટે પ્રસાદી રાખે તો સારું છે, આ તો અટકતા જ નથી. ડુંગરજી ખોખારા ખાય રાખે કે મહારાજ હું છું. પછી મહારાજ કે હવે ડુંગરજીને ખવડાવી તો પડશે થોડી સેવ. એટલે મહારાજે પછી કીધું કે ડુંગરજીને દેજો પણ હાકર ઓછી નાખજો. કે અમૃતબાન કે ડુંગરજી કે ના ના, હાકર વિના તો સારી લાગે જ નહીં કે સેવ. નાખો નાખો કે જાજી નાખો. અને જ્યાં એક કોળિયો મોઢા મૂકે ત્યાં બકારી આવી ગઈ, 12 કોળિયો સીધો, કાચો લોટ કેમ ખવાય. અને ત્યારે અમૃતભાઈને કે ભાઈ આ તે હું મહારાજને ખવડાવ્યું, આ હાકર નથી. પછી અમૃતબાએ જોયું ત્યાં તો લોટનો ડબ્બો. અમૃતબાને થયું કે હવે ઘેર જઈ અને બીજી ખાંડ લઈ આવું, સાકર લઈ આવું અને મહારાજને જમાડવું. અને ત્યારે મહારાજ અમૃતબાને કે અમૃતબા, જે સ્વાદ અમને આ સેવ અને આ કાચા લોટમાં આવ્યો ને એ સ્વાદ આવે તમે ગમે એવી હાકર લઈ આવશો તોય નહીં આવે. કારણ કે તમે જ્યારે આ સેવ અને લોટ અમને જમાડ્યો ત્યારે તમારા ભાવમાં સાકર અને સેવ હતું, તમે તમારો દેહભાન ભૂલી ગયા હતા. અમે તો ફક્ત ભાવને જમીએ છીએ, હાકરની જરૂર અમારે નથી. તમારો ભાવ હતો એને લોટની સાકર અમને કરી આપી છે,
ભાવથી લોટની સાકર થાય છે, અને ભાવ ના હોય તો સાકરનો લોટ થઈ જાય છે. જો ભાવ હોય તો કાચો લોટ પણ મહારાજને સાકર જેવો મીઠો લાગે છે અને મહારાજ જમી જાય છે. જો ભાવ ના હોય, અહમ અને મમત્વની ગ્રંથિઓએ સહિત જો ધરાવવામાં આવેલું હોય તે સાકર નાખેલું પણ કાચા લોટ જેવું થઈ જાય છે, ભગવાનને ની બકારી આવી જાય છે, ભગવાનના મોઢાની અંદર એ કોળિયો જાતો નથી. માટે વિશુદ્ધ ભાવથી, વિશુદ્ધ પ્રેમથી ભગવાનને જમાડવા. લાખન સાઈને સેવૈયા જમતા જોયા છે સ્વામી, કે વડતાલની અંદર આંબલા નીચે સભા કરીને મહારાજ બેઠા હતા, અને ગંગામાં આદિક બધા ભક્તો હતા, એ બધા થાળ તૈયાર કરીને લાવ્યા હતા. તે આંબલાની ઉગમની કોરે આંબલી નીચે જમવા પધાર્યા. પ્રસાદાનંદ સ્વામીની વાતોમાં ચરિત્ર આવે છે. પછી મહારાજ બરફી અને દળના લાડુ અને મેવા જમતા જાય અને જળપાન કરતા જાય. જેનો થાળ હોય તે કહે આમાંથી જમો, આમાંથી જમો. પછી જમી રહ્યા પછી ગંગામાં બોલ્યા, કૃષ્ણ અવતારમાં તો દૂધ દહીં ગોપીઓના ઘરે પરાણે પીતા હતા, આજે આટલું પણ કેમ પીતા નથી? મહારાજ કે દૂધેય લાવો, જેટલાના થાળ હતા એ તો જમી જ ગયા અને દૂધ પણ પી ગયા. આમ મહારાજ પોતાના ભક્તોને જમીને એને આનંદ પમાડતા, એને રાજી કરતા. તળિયા બળિયા માય તે જાના જમતા જોયા છે, કાજુ કડિયા મન માન્યા જમતા જોયા છે. અંદર પાછા તળીને બધા તેજાના એટલે કે મસાલા નાખેલા છે, અને કહે છે કે ભગવાન એકદમ સરસ મજાના સુંદર મજાના પાક એ જમતા સ્વામી કે મેં મહારાજને જોયા છે, મહારાજના મેં દર્શન કર્યા છે. પેંડા પતાસાને પૂરી જમતા જોયા છે, સુતર ફેનીને સાબુડી જમતા જોયા છે, શક્કર પારા સેવ સુવાળી જમતા જોયા છે, પૂરી કચોરી રૂપાળી જમતા જોયા છે. અહીંયા આગળ માં સ્વામી કહે છે પેંડા પતાસા અને પૂરી જમતા જોયા છે. પેંડા તો આપણે બધા ઓળખીએ છીએ, પેંડા કેવા આવે છે, પેંડા તો ઘણી વખત બધા જમેલા છે, દૂધના માવાની આઈટમ છે પેંડા. એ પેંડા મહારાજ ને સ્વામી કે મેં જમતા જોયા છે, અને પતાસા ખાંડની ચાસણી ને ગોળ પરપોટા જેવી ચકતી કરે ને ગોળ ચપટા ઘાટની ખાંડની મીઠાઈ બનાવે, એકદમ કડક ચાસણી લે અને પતાસા પાડતા વાર ના લાગે, તરત જ થોડી વાર થાય ત્યાં પતાસું તૈયાર થઈ જાય એવા પતાસા જમતા જોયા છે. પૂરી પછી સૂતર ફેની, સૂતરના તાંતના આકારની જે આવે મીઠાઈ એ સૂતર ફેની, અને સાબુડી જમતા જોયા છે. સાબુડી એટલે ઘઉંના લોટની બનાવવામાં આવતી એક મિષ્ટ વાનગી. જુવારના લોટની રાબને પણ સાબુડી કે, દૂધ અને ચોખાના લોટની બનાવેલી કાંજી એને પણ સાબુડી કે, અને સાબુદાનાની ખીર એને પણ સાબુડી કે, એવું વર્ણન મળે છે. હવે મહારાજ કઈ સાબુડી જમ્યા એ મહારાજને નિષ્કુળાનંદ સ્વામીને ખબર, પણ સાબુડી મહારાજ જમ્યા. જો સાબુદાનાની વાત આવે તો ઘણા ભક્તો તરત જ પહેલામાં પહેલો મેસેજ મોકલે કે સ્વામી મહારાજ જમતા હતા ને આપણે કેમ નહીં. ભાઈ એકાદશીએ થોડું તપ વધારે કરવા માટે, આપણે તપને વધારે પ્રોત્સાહન મળે એટલા માટે એવું કર્યું છે, ગુરુજીનો આદેશ છે તો આપણે એમ રાખ્યું છે. સૂતર ફેનીને સાબુડી એની આવી બધી રીતે, આ એકની એક વસ્તુ નામ એક હોય અને અલગ અલગ રીતે અલગ અલગ જગ્યાએ બનતી હોય. ખીર છે તો ખીર ચોખાની બને અને મોરિયાની બને, એકાદશી હોય તો મોરિયાની ખીર બને, એટલે ખીર તો ખીર છે પણ અલગ અલગ રીતે બનતી હોય. એમાં સાબુડી
એ આવી આવી રીતે બનતી હોય એ બધુંય મહારાજ જમ્યા છે, સ્વામી કે મેં જોયા છે. સુરતના ભક્તો, ખંભાતના ભક્તો જ્યારે મહારાજ પાસે આવતા ત્યારે સૂતર ફેનીના માટલા લઈને આવતા, અને મહારાજ ગોમતીના કાંઠે વરતાલ બિરાજમાન હોય અને સૂતર ફેની આવી હોય અને એમાં ગોવર્ધન શેઠ બેઠા હોય, હરિભક્તો કે મહારાજ આ સૂતર ફેની, મહારાજ કે ગોવર્ધનને બોલાવો. માંગરોળના ગોવર્ધન શેઠ આવે, અખંડ ભગવાનની મૂર્તિ પરાયણ એમની વૃત્તિ, જેને કોઈ પ્રકારની આ બ્રહ્માંડની કોઈ વસ્તુનું જ્ઞાન નહીં, ભાન નહીં, કેવળ મૂર્તિ જેમ તીરમાં લીંબુ ખોસી રાખ્યું હોય એમ ગોવર્ધનને વૃત્તિમાં સતત, ગોવર્ધન શેઠને વૃત્તિમાં સતત મહારાજની મૂર્તિ ખોસેલી. વૃત્તિરૂપી તીરમાં મૂર્તિ સિવાય બીજું કોઈ ફળ જ નહીં એવા એ સ્થિતિવાળા હતા. સૂતર ફેની આવી, ગોવર્ધન શેઠ તો હજુ દાંતન કરવા જતા હતા. મહારાજ કે ગોવર્ધન શેઠ આ લો જમાડો મને સૂતર ફેની. એટલે બધાને થયું કે આ નાયા ધોયા વિના સૂતર ફેની જમાડવા બેઠો મહારાજને. એટલે ભાઈ સ્નાન તો કર, દાંતન તો કર, મહારાજ હજુ દાંતન બાકી છે. મહારાજ કે જમાડવા માંડો ને તમે. એટલે બધાને લાગ્યું કે આમ માટલીમાંથી કાઢીને મહારાજના મોઢામાં સૂતર ફેની મૂકવાનું હશે, પણ ગોવર્ધનભાઈ તો સૂતર ફેની લઈને પોતે જમવા માંડ્યા. મહારાજ કે અમને જમાડો, તે પોતે જમવા માંડ્યા, આખી માટલી ખાલી કરી દીધી. બધાએ કહેલા ગોવર્ધન ગાંડો છે તું તો, મહારાજે એમને જમાડવા કીધું, મહારાજ આ તો એ જમી ગયો ને દાંતન કર્યા વિના પાછો. મહારાજ કે એ જમ્યો ઓડકાર અમને આવે છે, કારણ કે એને ખબર જ નથી દેહ શું છે ને દેહની ક્રિયા શું છે. એ તો અમને જ જમાડે છે, અમારી મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખીને જમે છે, એટલે સૂતર ફેની એના દ્વારા અમે જમ્યા છે. એવી સૂતર ફેનીની માટલીઓ મહારાજ વખતે બહુ આવતી, અને મહારાજ એ સૂતર ફેની થોડીક જમે ને બાકીની ભક્તોને આપતા. આટલું બધું આવે તો કાંઈ મહારાજ આ બધું જમતા નહોતા, થોડુંક જ જમે, બાકી બધું તો ભક્તોની ભાગ જ જાય. એવી સૂતર ફેની, સાબુડી, પેંડા, પતાસા, પૂરી આ બધું સ્વામી કે મેં મહારાજને જમતા જોયા છે. શક્કર પારા સેવ સુંવાડી જમતા જોયા છે. શક્કર પારા ઘઉંની એક મીઠી તળેલી વાનગી, ઘઉંના બને શક્કરપારા, એ જોયા છે સ્વામી કે. સુંવાળી એટલે એને એકદમ આમ કૂણી હોય ને એટલે એને સુંવાળી કે. કયા લોટની બને? ઘઉંના લોટની. એને ઘીમાં મોરસ નાખવાની અને પછી ઘીમાં તળવાની, એ સુંવાળી. અને દૂધમાં કરેલી ઘઉંની કે બાજરીની ભાખરી હોય ને એને પણ સુંવાળી કહે છે, બેયને સુંવાળી કહે છે. પૂરી કચોરી રૂપાળી, કચોરી લીલવાના દાણા હોય અને બાફીને પછી એને ઉપર પડ ચડાવીને બનાવી એ કચોરી. પછી કચોરીના તો પ્રકાર અત્યારે તો ડ્રાયફ્રૂટ કચોરી ને બધી બહુ કચોરી છે, પણ આ લીલવાના દાણાની ભરેલી કચોરી મહારાજ જમેલા. હલવો હરી સો રસાળો જમતા જોયા છે. ગેબર ગુંદર પાક રૂપાળો જમતા જોયા છે. ગગન ગાંઠિયા ગુંદ વળી જમતા જોયા છે. ગળા સાટા ગળ પાપડી જમતા જોયા છે. હલવો, પહેલા હલવો છે ને એક જ વસ્તુ હલવો હતો. આ બધા બોમ્બેના હલવા ને બધા હલવાનો હતા, એ તો બધાએ કાઢી દીધા. ગાજરનો હલવો, દૂધીનો હલવો, દૂધીને ખમણીને દૂધ કે માવા સાથે બનાવવાની મીઠાઈ, એ જ એ વખતે હતું ને એને જ હલવો કહેતા. અત્યારે તો કેટલા પ્રકારના હલવા, હલવામાં ગૂંચવાઈ જાઓ તમે કયો હલવો. એવું પહેલાંના જમાનામાં સીધું ને સાદું એક કે બે આઈટમ એ બનતી, એ હલવો થતો. હવે તો બધા બહુ પ્રકારના હલવા થઈ ગયા. પછી એ હલવો મહારાજ જમતા, હરીશો ચોખાના લોટની એક વાનગી બને છે એને હરીશો કહેવામાં આવે છે. હરીશો રસાળો જમતા જોયા છે. ઘેબર ગુંદર પાક, ઘેબર એક જાતની મીઠાઈ છે, ઘીમાં નાખીને બનાવેલી હોય, ઘીમાં તળી કાઢેલા ખાંડ પાયેલી
ખાંડથી પૂરી જ ખાંડની ચાસણી પાયેલું હોય, પુષ્કળ ઘીનું મોન નાખીને એને તૈયાર કરેલી હોય, આ વૈષ્ણવની હવેલીઓમાં ઘેબરનો પ્રસાદ આવે, આવડા મોટા ઘેબર હોય. આપણે ત્યાં અન્નકૂટની અંદર ક્યારેક હોય, બાકી રોજ પ્રસાદી મેં ના હોય, પણ વૈષ્ણવોના મંદિરમાં ઘેબરની પ્રસાદી જ હોય છે. એને થાળ કોઈ લખાવે તો આપણે ત્યાં જેમ મગજની પ્રસાદી એ એક કોમન વસ્તુ થઈ ગઈ છે, એવી રીતે વૈષ્ણવ મંદિરોમાં હવેલીઓમાં ભગવાનને કોઈ રાજભોગ કરાવે કે જે કાંઈ ભગવાનનો થાળ કરાવે તો ત્યાં ઘેબરની પ્રસાદી આવે. આવા બે ઘેબર આવે ને તે અમેરિકાવાળાને તો મહિનો આલે, રોજ થોડુંક જ જમી શકાય, એકલું ઘી, બીજું કાંઈ હોય જ નહીં અંદર, ઘી ને ખાંડ સિવાય કાંઈ ના મળે, એવું ઘેબર આવે, મેસૂપ જેવું જ ભારે હોય એ ઘેબર. એ ઘેબર મહારાજ જમતા જોયા છે સ્વામી કે. આવું બધું મહારાજને બનાવવું અન્નકૂટની અંદર, આ બધો પ્રયત્ન કરવો એટલે આવડી જાય. ગુંદર પાક રૂપાળો, ગુંદર પાક, ગુંદર સાથે મસાલો મેળવીને બનાવેલું પકવાન, એક જાતની મીઠાઈ. ગુંદને ઘીમાં તળી નાખે ગુંદરને, અને ચાસણીમાં મેળવીને પાક કરવામાં આવે એનું નામ ગુંદર પાક. પછી તો અત્યારે તો બધા લોટ ને બધું મિક્સ થોડો થોડો બધું થતું હોય, પણ મુખ્ય ગુંદર હોય એટલે એને ગુંદર પાક કે. ગગન ગાંઠિયા, ગગન ગાંઠિયા, ગગન ગાંઠિયા તો કોઈ દી જોયા જ નહીં હોય તમે. ગગન ગાંઠિયા એટલે ઘઉંના લોટના તળીને કરેલા ચાસની પાયેલા ગાંઠિયા. ઘઉંનો લોટ હોય એના તળીને ચાસની પાઈને કરેલા ગાંઠિયા જે છે એને ગગન ગાંઠિયા કહેવાય. કેમ બને પ્રયત્ન કરજો. આ બધું મહારાજ જમેલા છે એટલે આપણે બધાએ હવે 200 વર્ષ પછી ભૂલી ના જવું જોઈએ, મહારાજને ક્યારેક જમાડવા જોઈએ આ બધો પ્રયત્ન કરીને. ગોંદવડી એટલે ગુલાબજાંબુ, એ માવાની જે વડીઓ બનાવવામાં આવે અને એને જે બનાવે એ જમાનામાં ગોંદવડી કહેતા, અત્યારે એને જ ગુલાબજાંબુ કહેવામાં આવે છે. આપણે અત્યારે સુધારી દીધું નામ કે ગુલાબજાંબુ, ગુલાબ જેવું દેખાય અંદર થોડુંક નાખી દો એવું એટલે ગુલાબજાંબુ થઈ ગયા. ગળા સાટા ગળ પાપડી જમતા જોયા છે. સાટા મેદાના લોટની અંદર એનો લોટ બાંધીને બનાવે, મોડા સાટા પણ બને અને ગળ્યા સાટા પણ બને. એ પછી એને તળી, ઘીમાં તળી બેઠક બનાવીને એમાં કાનામાં માંગળીથી પાડીને એને તળીને બનાવે ને પછી ચાસણીમાં બોળી એ ગળ્યા સાટા મહારાજ જમતા. જલેબીને સાટાની રસોઈ ઘણી વખત હોય, એક જલેબીને સાટાની રસોઈ મહારાજ જમતા, એમાં ગળ્યા સાટા મહારાજ જમતા સ્વામી કે મેં જોયા છે. ગળ પાપડી એટલે સુખડી. ગળ પાપડી એને એટલે કે ઘી ગોળના પકવાનના ઢાળેલા ટુકડા એટલે ગળ પાપડી કે. એને ઘી ને ગોળ એમાં હોય મુખ્ય અને એને ઢાળી દો અને એને સુખડી કહેવાય છે અત્યારે સુધરેલી ભાષામાં, અને એને ગળ પાપડી કે. શીરો સાથુ સાકર ચના જમતા જોયા છે. મુરકી મુરબો મેં શુભ ગના જમતા જોયા છે. માલપુડા સાકર તના જમતા જોયા છે. જમવાવાળાને તો બહુ મજા આવતી હશે, સાંભળીને જ મજા આવતી હશે. કેટલું સરસ લો, આ બધું સંતોએ કેવું કેવું સાહિત્ય રચ્યું. પહેલી ચિંતામણી અંગ ચિંતામણી, સૌથી ભારે ભારે ડોજ, એમાં અંગમાં ગરવું જ અઘરું પડે. મહારાજની કુણીન, મહારાજનું તિલ ને મહારાજનું ચિહ્ન, મહારાજના ગોઠણ ને મહારાજની ડૂટીન, મહારાજનું ઉદર ને મહારાજનું ગળું, મહારાજની દાઢીન, મહારાજની આંખો, મહારાજના કાન, મહારાજની દાઢ, મહારાજના દાંત, મહારાજનું કપાળ, મહારાજની શિખા, મહારાજનો વાંસો, મહારાજના સાથળ, મહારાજની આંગળીઓ, મહારાજના નખ, મહારાજની હસ્તરેખાઓ, મહારાજના પગની રેખાઓ, મહારાજના ચરણના ચિહ્નો, આવે એ બધું આમ એક એકમાં ઘરવું ને, એવો દુખાવો થાય જેને કોઈ દી ધ્યાન કર્યું ના હોય, જેને કોઈ દી માનસી અરખી કરી ના હોય, એને તો લાગે કે આ શું હાલે છે. અને જો આની અંદર પછી જો આમાં કેવી મજા આવે, એ શીરો કેમ બને, મગદળ કેમ બને, પછી તો બધાએ હવે ઘેર ઓર્ડર આપવાના કે ભાઈ બનાવો. જોકે આવું તો અત્યારે આ ઘીવાળું જ બધું ઓછું થઈ ગયું,
હજુ આગળ થોડા અથાણા પાપડ મરચા આવે ત્યારે આજના જમાનાનું ચાલુ થાય, પણ આમાં પીઝા નહીં આવે, ક્યાંય આમાં કંઈ ફલાફલ નહીં આવે. સમજ્યા? ફલાફલને પલાફલને બધું કાઢ્યું છે ને આપણે, એમ એ આમાં એકેય નહીં આવે. આ તો બધી 200 વર્ષ પહેલાંની બધી આઈટમો આવવાની, ત્યારે જે જમાતી આવે. શીરો સાથુ સાકર ચણા જમતા જોયા છે. શીરો ભગવાનને સ્વામી કે શીરો જમતા જોયા છે. મહારાજ શીરો તો બહુ વખત, ઘણી વખત જમાડતા. એકવાર ગઢડામાં સંતોને ખાંડનો શીરો મહારાજ પીરસતા હતા. તે બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ તમે જેટલો શીરો જમો ને એટલો અમે જમીએ. આવી શરત લગાવી, બોલો સખા ભગત છે ને, જેટલો તમે જમો મહારાજ એટલો અમારે જમવાનો, તમે જેટલો શીરો જમી જાઓ એટલો અમે જમીએ. એમ કહીને સ્વામીએ મહારાજને અને કપિલેશ્વરાનંદ સ્વામીને એક એક તાંસળી ભરીને શીરો આપ્યો. એક તાંસળી ભરીને શીરો, કાંઈ ના મળે બીજું, મરચાનું ભજ્યું ભજ્યું કાંઈ નહીં, શીરો જ એકલો. પહેલાંના જમાનામાં આ હતું એટલે તો શરીર ટકતા, અને અત્યારે બધા પીઝા ને બ્રેડ ને પાવ, એને તો દાટ વાળી દીધો છે માણસના શરીરનો. વહેલા મરવાનો જ ધંધો છે, વહેલામ વહેલો ઉપડી જવાનો, નહીં પગમાં તાકાત રહેવાની, નહીં મોઢામાં તાકાત રહેવાની, નહીં મગજમાં તાકાત રહેવાની, નહીં હાથમાં તાકાત રહેવાની, એવું થવાનું છે આપણે બધાનું. કારણ કે આ બધા ખોરાક એવા થઈ ગયા. અત્યારે એવું થઈ ગયું માણસને ફાકડ બધું હાવ, જેમાંથી કશી તાકાત ના મળે ને શરીર બગાડે એવું જ ગમે. બધી વસ્તુ મેદાની, જાજી ભાગની વસ્તુ મેદાની, અને સૌથી નુકસાનકારક શરીરને મેદો છે. મેદાના લોટને તમે બ્રેડ કે પાવ કે કંઈક બનાવવું હોય તો મેદાના લોટને તમે આમ આમ જોવો ને, એને તમે તમે પેલો સમોસાનું પડ બનાવીને વણતા હોય ને તો એ વણેલો લોટ પાછો આમ ખેંચાય. આ બેનો વણતા હોય એને ખબર હોય, આપણે તો સીધું મોઢામાં ચટણી ભેગા ડુબાડી દેવાનું, એને કાંઈક ખબર ના હોય. આ પણ ક્યારેક જોવું, આખો આમ લોટ ખેંચાય, વણે ને તો ખેંચાય, પાછો ભેગો થઈ જાય એમ. હવે એ અંદર જાય, અઠવાડિયે 10 દિવસે મહિને એકવાર જાય તો વાંધો ના આવે, પણ રોજ એ જાય તો શું થાય? મેંદો. અત્યારની જાજી આઈટમો બનાવવાનો મૂળ મેંદો, બીજું ચણાનો લોટ. ચણાનો લોટ અહીં જો આપણે મંદિરની અંદર એમ કીધું કે ભાઈ અહીં આગળથી આપણે નાસ્તા બધા મળશે ને બધું થશે તો મિષ્ટાનના ઓર્ડર ના આવે. રતલામી સેવ, સૌથી જાજો ઓર્ડર રતલામી સેવનો. ઓહો, મેં કીધું કહેવું પડે આટલી તીખી સેવ અને આટલા ટાઢા ભગત રહે એટલે બહુ સારું કહેવાય. રતલામી સેવનો ઓર્ડર સૌથી જાજો. સેવ ને ગાંઠિયાને પાપડીને ફાફડાને આના જ ઓર્ડર. કોઈને આવ્યો ગુલાબજાંબુનો ઓર્ડર, કોઈને આવે કે મોહનથાળનો ઓર્ડર, આ જ બધું. બધું ચણાના લોટનો જાજું માર્કેટ. એક મેંદો, એક ચણો ને એક બટાકો, આ ત્રણ જો અત્યારની માર્કેટમાંથી નીકળી જાય ને તો અત્યારના લોકો ધોવાઈ જાય, એમ લાગે કશું ખાતા જ નથી. આ ત્રણ પર અત્યારે વ્યક્તિનો મારો છે, મેંદો, ચણાનો લોટ અને ત્રીજો બટાકો. અને આ ત્રણે ત્રણ વહેલામાં વહેલું આપણું આયુષ્ય આ પૃથ્વી પરથી ઓછું કરીને ભગવાનને ભેટાડે એવા છે. વહેલામાં વહેલા અક્ષરધામની તરફનો રસ્તો બતાવે એવા છે. એ બતાવી દે તો વાંધો નહીં વહેલા, પણ બીજા 1000 રોગ નાખી દે એવા છે. આનો અર્થ એવો નહીં જમતા નહીં, પાછા જોજો અહીં નાસ્તા બનાવ્યા જ પડ્યા રહેશે. પણ મારો કહેવાનો અર્થ એ છે કે પહેલાંના ખોરાકો બધાય શરીરને મજબૂત કરવાવાળા હતા, વ્યક્તિમાં સત્વગુણ વધારવાવાળા હતા, વ્યક્તિની અંદર પ્રફુલ્લિતતા વધારવાવાળા હતા. અત્યારના ખોરાક છે ને રજોગુણ તમોગુણ આળસ અને પ્રમાદ વધારવાવાળા છે, એવા ખોરાક થઈ ગયા છે. ભગવાનના તમે જો એક એક ખોરાક જો, ભગવાન જે જમે છે જો, કેવી કેવી વસ્તુ છે, બધી જ સાત્વિક અને એટલી સરસ બનાવેલી હોય કે જમવી ગમે એવી ભગવાન માટે આ બધી પ્રેમથી વસ્તુ બનાવેલી. શીરો આખો તાંસળી ભરીને કપિલેશ્વરાનંદ સ્વામીને આપ્યો અને મહારાજને દીધો. તે કપિલેશ્વરાનંદ સ્વામી શીરો જમી ગયા ને કે બીજો લાવો, તે મહારાજે પણ બીજી તાંસળી અને મહારાજને બીજી તાંસળી ભરી આપો, બે તાંસળી.
તે મહારાજ કે અમારાથી તો આવે નહીં જમાય. બ્રહ્માનંદ સ્વામી કે શાબાસ, કપિલેશ્વરાનંદ સ્વામીને કે શાબાસ શાબાસ, તે તો ભગવાનને પણ જીતી લીધા, કે ભગવાન હારી ગયા. પણ કપિલેશ્વરાનંદ સ્વામી કે આવા દો જ બીજો, બીજી તાંસળી શીરો. કેમ ખાઈ શકતા આ સંતો? કારણ કે હાલતા એટલું, કામે એટલું કરતા સત્સંગનું, અને એને એને ચાર ચાર દિવસના ઉપવાસે કરવા પડતા, એવું હતું એ વખતના ખોરાક એવા, ને કામે એવું કરતા. આપણે પાપડ ખાઈને પાપડ જેવું કામ કરીએ, બીજું શું કરીએ? કહો, પાપડ જમે પાપડ જેવું થાય આપણાથી, બીજું કાંઈ થાય નહીં. આ તો શીરો ખાધો હોય, કંઈક એવું જમ્યા હોય તો થાય. કહો, અત્યારે તો સંતોય ગોતે પીઝા ક્યારે બનાવશો? એવું છે, હવે એવું થઈ ગયું છે. કારણ કે અત્યારે પીઝા જમતા જ સાધુ થવા આવ્યા હોય, એ પછી શું ગોતે અહીંયા આગળ? કંઈ પીઝા ક્યારે બનશે? છ મહિનાથી રોટલી શાક જમાડે, હવે તો પીઝા બનાવડાવો, એવું થાય. અને શીરો જમીને આવ્યા હોય એ શું કે? દાદા તમારા જેવા લાડવા થવા દો, લાડવા કે એમ કહો ને. પણ તમે તો બધું જ, બધું જ જમો દાદા, લાડુથી માંડીને ઠેક ફલાફલ સુધીનું બધો જ ટ્રાય કરો છો, કોઈ વસ્તુમાં તમે બાકી નથી રાખ્યું. શીરો સાથુ સાકર ચણા જમતા જોયા છે ભગવાનને, શીરો જમતા જોયા છે સ્વામી કે. પછી સ્વામી કે છે, સાથુ, સાથુ એટલે સાથવો, શેકેલા અનાજનો લોટ હોય, ચણા કે ઘઉંને શેકીને એના લોટને ગોળાના પાણી સાથે મેળવીને તૈયાર કરેલી ખાવાની વસ્તુ, શેકેલા અનાજનો લોટ, એને સાથવો કહેવાય. જે શિવજીએ મહારાજને જંગલમાં આપ્યો હતો ને એ સાથવો. સાકર ચણા જમતા જોયા છે, મુરકી મુરબો, મુરકી મુરબો મેસુબ ઘણા જમતા જોયા છે. મુરકી એટલે એક જાતની મીઠાઈ, અડદના લોટની જલેબી, એને મુરકી કહેવાય. લો, અડદના લોટની જલેબી તો આપણે જોઈ જ નથી. અડદનો લોટ હોય એને એવી રીતે આથો લાવતા હશે ને એની જલેબી બનાવતા હશે, એને મુરકી કહેવાય. મુરબો મેસુબ ઘણા જમતા જોયા છે. મેસુબ, મેસુબ તો આપણને ખબર છે ને, ચણાના લોટની અંદર ઘી ને સાકર એનાથી બનાવે મેસુબ. એક કિલો ચણાનો લોટ હોય ને તો 7 કિલો ઘી પાઈ દે ત્યારે મેસુબ બનાવવાળો હાચો કહેવાય. એક કિલોમાં કેટલું? 7 કિલો, હારો કારીગર હોય તો પાઈ દે. અને પછી એ મેસુબ જમે એ કેવો મજબૂત થાય? અત્યારના ડૉક્ટર તો લઈ જ ના શકે, અડે જ નહીં, એને ઉપાડવાય ના દે, એને જમવાય ના દે. પહેલાંના જમાનામાં પચી જતું. માલપુડા સાકર તણા જમતા જોયા છે. માલપુડા પણ આપણે દર્શન કરેલા છે, એના અનુભવેલા છે. એ માલપુડા મહારાજ જમતા, બરફી બીરંજ એલચી દાના જમતા જોયા છે. બરફી મહારાજ દૂધની અંદર માવો ખાંડ ને સૂકો મેવો એ નાખીને બનાવેલી મીઠાઈ, એને બરફી કહેવાય. એવી બરફી પહેલાં બનતી, એ બરફી જમતા. અત્યારે તો હજારો પ્રકારની બરફી આવી ગઈ છે. બીરંજ, એક પાનમાં ઘી ગરમ કરીને એમાં સેવ નાખી અને ગુલાબી રંગની થાય ત્યાં સુધી શેકો, શેકે અને પછી એમાં દૂધ નાખે, ખાંડ નાખે અને પછી એને મિક્સ કરી દે અને એ કોરું થઈ જાય પછી ડ્રાય ફ્રૂટથી એને શણગાર કરી દે અને ગરમા ગરમ પીરશે, એનું નામ બીરંજ. આવી રીતે બીરંજ. અને ઘણીક વખત દૂધની અંદર ભાત જાજા નાખે અને પછી અંદર એલચીને કેસરને બધું નાખે, એને પણ બીરંજ કહે છે. પણ બીરંજ ઓરિજિનલ જે થતો હશે આવી રીતે થતો હશે. એલચી દાના જમતા જોયા છે. એલચીના દાના કાઢીને મહારાજ ક્યારેક મુખવાસ તરીકે જમતા હોય એવું પણ સ્વામી કે જોયા છે. આવી જમવાની ઘણી બધી વસ્તુઓ છે, જમવાની ઘણી બધી. હજુ તો થાળ ચિંતામણી મોટી છે એટલે આપણે આટલી વસ્તુ આજે રાખીએ, આટલી વસ્તુને બનાવીએ, મહારાજને જમાડીએ, પછી આવતીકાલ પાછી બીજી વસ્તુઓ તૈયાર કરીશું, એ મહારાજને જમાડીશું. અત્યારે અહીં આગળ થાળ ચિંતામણીની 6 કડી પૂર્ણ થઈ છે. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે. માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે ઘનશ્યામ મહારાજની.